પાઉંભાજી ખાધે કેટલો સમય થઈ ગયો નહીં? તો આજે આપણે બનાવવાના છીએ પાઉંભાજી. બહાર લારી જેવી પાઉંભાજી અને પણ ઘરે, એ પણ એક નાના એવા ચેન્જની સાથે. તમારી પાઉંભાજી એકદમ ટેસ્ટી અને યમી બનશે, પણ ઘરે. તો સૌથી પહેલા આપણે ફ્લાવર અને બટેકાને બાફી લઈશું. તો હવે હું આમાં 2 ગ્લાસ પાણી નાખું છું અને મીઠું નાખીને આપણે એને 5 થી 6 મિનિટ માટે ચડવા દઈશું. અહીં વઘાર કરવા માટે મેં ટમેટા, કેપ્સિકમ, કાંદા, મરચું, આદુ અને લસણ લીધું છે, જેનો હું અત્યારે સમારું છું. અને તમને ખબર છે 50% લોકો ચેનલ પર સબસ્ક્રાઇબ જ નથી કરતા. જો તમે નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે વઘાર કરવા જઈ રહ્યા છીએ. હવે આપણે આમાં ઘી એડ કરીશું અને થોડું તેલ નાખશું આપણે, જેથી કોલેસ્ટ્રોલ થઈ જાય. આ આદુ લસણની પેસ્ટ હું પહેલા નાખીશ. પછી થોડા મરચા, કેપ્સિકમ એડ કરીશ. હવે આપણે કાંદા અને ટમેટા એડ કરીશું. બટેકા અને ફ્લાવર બફાઈ ગયા છે. હવે આપણે મેશ કરી લઈશું. હવે આપણે આમાં બીટ એડ કરીશું, જેથી કલર આવે. અને મને પર્સનલી બીટ બહુ જ પસંદ છે. તમે એડ કરી શકો છો જો તમને પસંદ હોય તો, અને તમને ના પસંદ હોય તો પણ તમારે એડ કરવું પડશે, કારણ કે બીટ હેલ્ધી છે. એક ચમચી મરચું એડ કરીશું, કારણ કે મને સ્પાઇસ બહુ ભાવે છે. 1 ચમચી પાઉંભાજીનો મસાલો એડ કરીશ અને મીઠું સ્વાદ અનુસાર. હવે થોડું પાણી એડ કરીને થોડી વાર માટે 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું અને પછી બાફેલા બટેકા અને ફ્લાવર એડ કરી લઈશું. અને હવે આપણે બાફેલા બટેકા અને ફ્લાવર એડ કરી લઈશું. હવે ઉપરથી થોડા ધાણા નાખીને ગાર્નિશ કરી લઈશું. અને ઉપરથી થોડું બટર એડ કરીશું.
ભાજીને ટેસ્ટ કરવાનો છે. મારી પાસે શબ્દ નથી બોલવા માટે. તમે પણ બનાવો આજે એટલી ટેસ્ટી અને બહાર લારી જેવી ભાજી. સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા.